જો ક્રિશ્ચિયન નો હોય એના ગ્રંથ થી જોઈ લ્યો, યહૂદી ના ગ્રંથ થી જોઈ લ્યો, પછી હિન્દુ ધર્મ ની અંદર ચાર વેદ છે, 18 પુરાણ છે, 6 શાસ્ત્ર છે, મનુ સમૃદ્ધિ છે, ઉપરની છે, એના ઉપરથી તમને કઈ જાણવા મળે? મારી પાસે બાઇબલ કુરાન બધું હું રાખું છું, પણ બધું શું છે કે એમાં મેં વિચાર્યું, મેં જોયું અમુક વસ્તુ ને, કે મેં કીધું કે આ હાળી આ દ્રષ્ટિ જે ગુમાવી છે ને એમાં નથી, એ આમાં લખ્યું છે. લખ્યું છે એટલે હું પણ લખ્યું કે લોકોને દેખાવવા માટે, બરાબર. એવું છે કે લેખક ઉપર ધ્યાન દેવાની, લેખકે શું લખ્યું છે ને એ તમે તારણ કાઢી શકો એમ. હા, બધી તારણ કાઢી છે, બાકી એમાં પરિપૂર્ણ નથી. આ તો બધું હવામાં બાસકાત ભર્યા ભર્યા છે બધા. બોલો કે આમ નહીં કરવાનું, આમ કરવાનું, બોલો કે આમ નહીં કરો. એટલે ભાઈ મનુષ્ય જાતિ થાવ નહીં પહેલી છે પેલા, બરોબર. વાતો ભાઈજા કરી ઝઘડા કરી છે એકબીજા. એમાં હિન્દુમાં તો કેટલો ભાગ પડ્યો, કેટલો ભાગ પડ્યો કે પુષ્કળ, એક કોઈ વાઘરી હોય કે હરિજન હોય, તે એક પટેલ નો દીકરો હોય કે રજપૂત હોય કે ફલાણો હોય. એટલે ભાઈ આ તે કઈ રીત છે ભાઈ? માણસ નથી રહેવા દીધો છોડો. એટલે હું જ તમને કહું છું કે જો તમે ભગવાનમાં નથી માનતા તો એ વાત અલગ છે, બાકી ભગવાન વિશે જાણવું હોય તો પછી એ રીતનું છે કે ચાર વેદ છે, 18 પુરાણ છે, 6 ના. એમાં પુરાણ ને સાંભળો, એ બધા તો આપડે બોલવાનું છે, બાકી એમાંથી કાંઈ ઉભું નથી થાય એમ ભાઈ. માનો કે એક વસ્તુ તમારે એમાંથી શોધ કરવી હોય તો તમે નહીં કરીએ કોઈ એમાંથી. એના વિશે તમારે, એટલે મેં અમુક ને કહું છું કે ભાઈ જો જામમાં છે, ત્રેતા યુગમાં છે, એટલે આ બધા શાસ્ત્રો મારી પાસે એક એક રાખ્યા છે. કાલે બાઇબલ કુરાન બધું, અને કુરાન એ બે ત્રણ મારી પાસે એમ, બાઇબલે પાસે એવું નથી, પણ બધા અલગ અલગ લખેલા હોય તો બધું અલગ અલગ હોય, એનો એક બીજો નકલ નથી કરી શકતો. એટલે એટલે તમને કુરાને પાક છે ને એનો અનુવાદ માં ફરક તમને દેખાશે કે જો આવી છે ને 72 ફિરકા સુધી અમે મુસલમાન નથી ગણતા. હા, 72 ફિરકા સુધી આવે ને એને અમે મુસલમાન નથી ગણતા. 73મો એક જ ફિરકો છે, એ જ સ્વર્ગીય છે. 72 સુધી છે એ તો બધા નરકી છે. હવે તમે સ્વર્ગ ને નર્ક માં નહીં માનતા હો? નહીં, એમાં ક્યાંથી કઈ છે નહીં ભાઈ, બરાબર ને. આ તો બધું છે ને જે છે એ હકીકત. આપડે સારી રીતે જીવી તો સ્વર્ગ છે, અને બોલે બાકી સ્વંદ્ર છે તારો. આપણે જે તારા કે ભાઈ રાહુ કેતુ કાઢ્યા, એ બ્રાહ્મણ લોકો એનું રડવા માટે કાઢ્યા કે તમને નડે છે, હું નડે છે, તું નડીશો બધાને. હે, રાજા રાહુ છે એ તો ગયા નો રાજા હતો. રાજા ખરા નહી, રાહુ કેતુ એટલે એ ગ્રહ કે છે, આ ગ્રહ તમને નડે છે. જમીન ઉપર નો પોતે રાજા હતો એમ. આ તે રાજા હોય બોલતો હોય કે અહી રાજા હતો હોય તો નડે, પણ ભાઈ પછી થોડો નડે કોઈ. એટલે એમ નહીં, પાછું જો કદાચ હિણાકશ ને હિણાકશી પૂરી હતા તો એ યુપી ની હરદોઈ માં એ રાજા હતા એમ.